ચટણી તો લગભગ વ્યક્તિને પસંદ હોય છે, પણ તે ચટણી ટેસ્ટની સાથે સાથે જો ખૂબ જ હેલ્ધી હોય તો વાત જ શું કરવાની. તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં એટલી હેલ્ધી ચટણીની રેસીપી તૈયાર કરીશું જેને તમે 3 થી 4 મહિના સ્ટોર કરીને ખાઈ શકશો અને વાળ માટે, સ્કિન માટે, પૂરી બોડી માટે તો વરદાનરૂપ બનશે. તો ચલો આવી ટેસ્ટી ચટણી બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં ગેસ ફ્લેમ પર એક કડાઈ રાખીશું અને ગેસની ફ્લેમ ધીમી રાખીશું. હવે સૌથી પહેલાં 2 ચમચી જેટલું તેલને ગરમ કરીશું. તમે અહીંયા માત્ર 1 ચમચી તેલમાં પણ આ ચટણી તૈયાર કરી શકો છો અને તેલ વગર પણ તૈયાર કરી શકો છો. હવે તેલને હલકું ગરમ કરવાનું છે. પછી તેમાં 2 કપ જેટલા આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું. અત્યારે મીઠા લીમડાના પાન છે તે ધોયેલા અને સૂકવેલા છે. કોઈપણ પ્રકારનું પાણી મીઠા લીમડાના પત્તામાં ના હોય તે ખાસ ચેક કરવું. તેલમાં થોડીવાર માટે ચલાવીશું તો આપણા પાંદડા એકદમ ક્રિસ્પી પણ થઈ જશે અને એકદમ શાઇનિંગવાળા થઈ જશે. તમે આ રીતે તેલના ઉપયોગ વગર પણ મીઠા લીમડાના પાંદને શેકીને ડ્રાય કરી શકો છો, પણ થોડું તેલ ઉમેરવાથી આપણી ચટણી ઉપર થોડી શાઇનિંગ પણ આવશે અને ખાવામાં પણ મજા આવશે. બસ તે હેતુથી મેં તેલનો ઉપયોગ કર્યો છે. તમે 0% ઓઇલમાં પણ આ ચટણી તૈયાર કરી શકો છો. મીઠા લીમડાના પાનની અંદર પાચન શક્તિને મજબૂત કરવાની ખૂબ જ ક્ષમતા હોય છે. આપણા વાળ ખરતા હોય તો તેને અટકાવી અને વાળમાં ગ્રોથ લઈ આવવામાં પણ મીઠા લીમડાની તો કોઈ ટક્કર જ નહીં. સાથે વજન પણ ઓછું કરશે, સ્કિનને પણ એકદમ ગ્લો કરશે. તમારા દાંતના દુખાવામાં પણ પ્રશ્ન હોય તો પણ સોલ્વ થશે. અને જે લોકોને સવારમાં મૂડ લેસ થઈ જતો હોય, એટલે કે સવારમાં મૂડ ડાઉન રહેતો હોય, તે લોકોને પણ મૂડ એકદમ ફ્રેશ રહેશે. હવે થોડીવાર માટે આ રીતે આપણે ચલાવ્યા તો આપણા કરી પત્તા એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. હાથમાં મસળતા ભૂકો થઈ જાય તેટલા ક્રિસ્પી. આપણે આ ચટણીને લાંબા સમય સુધી સ્ટોર કરવાના છીએ તો આપણી બધી સામગ્રી ડ્રાય હોવી જરૂરી છે. તો તે હેતુથી મેં મીઠા લીમડાના પાંદને આ રીતે ડ્રાય કરેલા છે. હવે આપણા મીઠા લીમડાના પાંદને આપણે થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું જેથી ઠંડા થઈ જાય અને ત્યાં સુધીમાં આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો તે જ કડાઈને એકવાર આપણે ટીશ્યુ પેપરથી ક્લીન કરી લેશું. હવે ફરીથી તેમાં આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. હું ફરી એકવાર કહું છું ગાઈસ કે તમે એકદમ 0% ઓઇલમાં પણ આ ચટણી તૈયાર કરી શકો છો. તો તમારી બધી સામગ્રી ડ્રાય રોસ્ટ કરવાની રહેશે. મેં અહીંયા 2 ચમચી જેટલા તેલમાં લગભગ અડધા કપ જેટલા સિંગદાણાને ઉમેરેલા છે. કાચા મગફળીના દાણાથી ચટણીનો ટેસ્ટ પણ સારો આવશે અને ચટણી છે તે વધારે હેલ્ધી પણ બનશે. હવે 8 થી 10 નંગ જેટલી લસણની કરી ઉમેરી દઈશું. અહીંયા લસણ પણ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને લગભગ 5 થી 6 સૂકા લાલ મરચાં ઉમેરીશું. અહીંયા આપણે ચટણીને લાંબા સમય સુધી સ્ટોર કરવાની છે તો બને તેટલી સામગ્રી ડ્રાય લેવાની ટ્રાય કરી છે. તો મેં અહીંયા લીલા મરચાંનો ઉપયોગ નથી કર્યો પણ સૂકા લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. થોડીવાર માટે આ રીતે ચલાવશું તો આપણા દાણા અને બધી જ સામગ્રી સરસ મજાની શેકાઈ જશે. તો હવે એકદમ ગેસની ફ્લેમ ધીમી રાખી 2 ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું. જીરું છે તે ડાયજેસ્ટિવ સિસ્ટમને ઇમ્પ્રૂવ કરશે અને ટેસ્ટ પણ એકદમ બેસ્ટ આપશે. સાથે 1/4 કપ જેટલું નારિયેળનું છીલ ઉમેરીશું. નારિયેળ ઉમેરવાથી ચટણી ડ્રાય પણ રહેશે, લાંબા સમય સુધી સારી પણ રહેશે અને ટેસ્ટ એકદમ બઢિયા આપશે. સાથે 1/4 કપ જેટલા સફેદ તલ લેશું. અહીંયા તલ છે તે કેલ્શિયમનો ભંડાર હોવાથી તમારા હાડકાં તો મજબૂત રાખશે જ, પણ તમારા સ્કિન અને વાળને પણ ખૂબ જ હેલ્ધી રાખશે. તો તે માટે આપણે આ રીતે સામગ્રીનો ઉપયોગ કર્યો છે. મેં અહીંયા આપણી ચટણીને હેલ્ધી બનાવવાની કોશિશ કરી છે, સાથે ટેસ્ટી પણ બને તેવો પ્રયત્ન કર્યો છે. તો જરૂર પસંદ આવશે. હવે થોડીવાર માટે ચલાવીશું તો બધી જ વસ્તુ સરસ શેકાઈ જશે. આપણે દાણાને સરસ શેકી લીધા બાદ ટોપરું અને તલ ઉમેરેલા હતા. તો માત્ર 1 મિનિટમાં જ આ બધી સામગ્રી સરસ શેકાઈ ગઈ છે. તો નીચે ઉતારી ઠંડી કરી લેશું. ક્યારેય ગરમ ગરમ પીસવું નહીં, તો ઠંડુ કરવું જરૂરી છે. તો સાઈડમાં મૂકી દઈશું અને મળીશું થોડું ઠંડુ થઈ ગયા બાદ.
આપણું મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે, હાથમાં ટચ કરતાં બિલકુલ ગરમ નથી લાગતું. તો હવે મિક્સર જારમાં બધું જ આપણું મિશ્રણ લઈ લેશું. હજુ પણ આમાં આપણે 2-3 સામગ્રી ઉમેરવાના છીએ, તો વિડીયોને સ્કીપ ના કરતા, જેથી તમારી ચટણી એકદમ ટેસ્ટમાં બેસ્ટ બને. હવે આપણે જે લીમડાના પત્તાને પણ શેક્યા હતા ને તે પણ ઉમેરી દઈશું. તે પણ એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. કોઈ પણ સામગ્રીને પીસતી વખતે તેને ઠંડી કરીને જ પીસવાથી તે લાંબા સમય સુધી સારી પણ રહેશે અને ટેસ્ટ પણ સારો રહેશે. હવે અહીંયા ખટાશ માટે 2 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું. આપણી ચટણીને ડ્રાય રાખવાની છે અને લાંબા સમય સુધી સ્ટોર કરવાની છે, તો અહીંયા મેં ભીની વસ્તુ હોય તેવો ઉપયોગ નથી કર્યો, જેથી લીંબુની જગ્યાએ મેં આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે. હવે 2 ચપટી જેટલી હિંગ ઉમેરી દઈશું અને 1 નાની ચમચી જેટલું નમક ઉમેરીશું. નમક તમે ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો છો. અને હવે આપણે ચટણીને ચાલુબંધ કરીને અધકચરી પીસી લેશું. એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, અધકચરી જ વાટવાની છે, જેથી લાંબા સમય સુધી સારી તો રહેશે પણ ટેસ્ટમાં ખૂબ જ સારી રહેશે અને મલ્ટીપર્પઝ આ ચટણી રહેશે. આ ચટણીનો કલર પીસ્યા બાદ કેટલો સરસ આવ્યો છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી ટેસ્ટી ચટણી છે ને. આ ચટણીને તમે એરટાઇટ બોક્સમાં ભરી 1 મહિના સુધી બહાર અને 3 મહિના સુધી ફ્રીઝમાં રાખીને સ્ટોર કરી ખાઈ શકો છો. આ ચટણીને કોઈ પણ વેરાયટી સાથે ખાશો, ખૂબ મજા આવશે. તો આ મલ્ટીપર્પઝ ચટણી એકવાર બનાવવા જેવી છે. બનાવો તો તમારા ફીડબેક મને જરૂર શેર કરજો. ફરી મળીશું એક નવી જ હેલ્ધી એન્ડ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી, સ્ટે હેપી, ટેક કેર.